नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनु स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। सिलवासा 21 वर्ष जूना श्री गणेश मंडल नो भव्य गणेश उत्सव। दरेक पंचायत ने नवी कचरा गाड़ी उपलब्ध करवामां आवी। बोगस पासपोर्ट बनावानुं रैकेट बहार आव्युं। महाराष्ट्र राज्यना झरी खाड़ी खाते 1.5 दिवसना गणेश प्रतिमाओनुं विसर्जन करायुं। हवे समाचार विगतवार जोईए। सिलवासाना 21 वर्ष जूना श्री गणेश मंडलनो भव्य गणेश उत्सव प्रारंभ। सिलवासा स्थित श्री गणेश मंडल आमली बालाजी छेल्ला 21 वर्षथी गणेश उत्सवनुं आयोजन करे छे। अगाउ आ विस्तारमां आमली इंडस्ट्रीजमां कार्यक्रम योजाया हता, परंतु आ वर्षे भक्तोने कोई मुश्केली न पड़े ते माटे श्री गणेश मंडलनुं आयोजन करवामां आव्युं छे। सिलवासा आमली बालाजी मंदिरना मैदानमां गणेशजीनी स्थापना करवामां आवी छे, जेनो लोको खूब ज आनंद लई रह्या छे। श्री गणेश मंडल समिति द्वारा पण भक्तों माटे खूब ज सारी व्यवस्था करवामां आवी छे। आ गणेश उत्सवना कारणे बालाजी मंदिर सहित समग्र आमली विस्तार रोशनीथी जगमगी उठ्यो छे। आ मंडळमां सवार सांज भजन करवामां आवे छे अने लोको तेमना भजन सांभळीने अने ढोल नगाड़ा सांभळीने अनोखो आनंद मेळवे छे। सिलवासाना आमली इंडस्ट्रीज एक्सटेन्शनमां 21 वर्ष पहेला श्री गणेश मद्रासी द्वारा गणेशजीनी स्थापना करवामां आवी हती, जेने आजे 21 वर्ष पूर्ण थया छे अने आ वखते पण आ गणेश उत्सवनी उत्साहभेर उजवणी करवामां आवी रही छे। पहले पिपरिया में लगता था 20 साल तक था, ये 21वां गणपति है हमारा गणेश मंडल का और पिपरिया इंडस्ट्रियल एरिया में लगता था। अब इस बार क्या है कि आमली में तिरुपति बालाजी के मंदिर के पीछे लगा है मंडप और आज के दिन दूसरा दिन है। भक्त लोग बहुत संतुष्ट है और आते भी बहुत भीड़ है भक्तों की और यहाँ पर व्यवस्था प्रसाद और माँ प्रसाद भी बढ़ता है, विस्तरीय पानी का भी व्यवस्था है और बैठने की भी बहुत व्यवस्था है और यहाँ पे भजन वगैरह और गान भी होता है और तो बाजे वगैरह वो भी बजते हैं। भजन माला जो बजाने वाले बाजा वाले साउथ के तमिल के हैं और वो हर साल आते हैं, तो इसी साल भी आए हुए हैं और वो अपना सुबह शाम दोनों टाइम भजन कीर्तन करते हैं और बाजा भी बजाते हैं। और जो भी भक्त लोग आना चाहे तो अभी इस बार हमारा गणेश मंडल का गणपति इधर तिरुपति बालाजी मंदिर के पीछे आमली में बैठाया हुआ है।
और वैसे हमारा प्रोग्राम भी है, लास्ट दिन में तो माँ प्रसाद तो पूरा बटेगा ही, लेकिन एक दिन पहले 27 तारीख को मतलब माँ प्रसाद का आयोजन भी किया हुआ है। और वैसे आम दिन भी सुबह शाम दोनों टाइम मतलब प्रसाद माँ प्रसाद बटता है। सेलवास जिला पंचायत द्वारा दरेक पंचायत ने नवी कचरा गाड़ी उपलब्ध करावामां आवी। जिला पंचायत प्रमुख दामजी भाई कुरडाए लीली झंडी बतावी लोकार्पण कर्यो। रूर्बन क्लीन टेक प्राइवेट लिमिटेड द्वारा सेलवास नगर पालिका में पण थोड़ा दिवस पहला नवी गाड़ी नू लॉन्चिंग करवामां आव्यो हतो। आज जिला पंचायत खाते 6 नवी कचरा गाड़ी नू शुभारंभ करवामां आव्यो छे। आ अवसर पर जिला पंचायत ना सीओ डॉक्टर अपूर्व सर्वा अने चूंटायेला प्रतिनिधिओ अने मंत्री सहित पंचायत ना स्टाफ उपस्थित रह्या हता। प्रधानमंत्री श्री नरेन्द्र मोदी जी द्वारा शुरू करवामां आवेल स्वच्छ भारत अभियान अंतर्गत केन्द्र शासित प्रदेश दादरा नगर हवेली शहर ने स्वच्छ सुंदर अने आरोग्यपूर्ण बनावा माटे सिलवासा जिला पंचायत द्वारा विविध उपक्रमों हाथ धरवामां आवे छे। जेम के कचरो निर्माण स्थल पर अलग करवामां माटे कूड़ादानी व्यवस्था, जाहिर स्वच्छता नुं निर्माण अने उभू सार्वजनिक कूड़ादानी समय सीमा अनुसार साफ सफाई, तमाम जाहिर रस्ता की साफ सफाई इत्यादि सिलवासा जिला पंचायत द्वारा तमाम गामों में भीनो अने सूको कचरो संग्रह करी ट्रांसपोर्ट द्वारा खरड़पाड़ा में प्रक्रिया करवा माटे परिवहन करवामां आवे छे। आ अंतर्गत दादरा नगर हवेली ने शहर ने स्वच्छ सुंदर अने स्वस्थ बनावा माटे अने कचरा परिवहन सुविधा सरल बनावा माटे पंचायत ने नवीन कचरा गाड़ी आपवामां आवी हती। जिला पंचायत प्रमुख दामजीभाई कुराड़ा अने उपप्रमुख वंदना पटेले आज नवी गाड़ी ने लीली झंडी बतावी लोकार्पण करव्यु हतु। जिला पंचायत द्वारा तमाम नागरिकों ने विनंती छे कि कृपा करीने भीनो अने सूको कचरानो संग्रह अलग करी सिलवासा शहर ने स्वच्छ अने सुंदर बनावा माटे मदद करो। આજે જે ગાડી લોન્ચ કરવામાં આવી છે કયા કયા વિસ્તાર માટે છે અને શું કહેશો આજના દિવસે? આજે જે અમારા પ્રદેશમાં જિલ્લા પંચાયતમાં અમે 3 પંચાયતોમાં નવી ગાડી અમે આપી રહ્યા છે, દાદરા, નરોલી અને ખરડપાડા। હું પ્રશાસકનો અને હું ખૂબ આભારી છું। આપણા પ્રદેશમાં સ્વચ્છતા જાળવાઈ રહે અમારા વડાપ્રધાનનો એક ઝુંબેશ ચાલી રહ્યો છે। અત્યારે હાલમાં સ્વચ્છતા હી સેવા એ પણ અમે પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને હું આશા રાખું છું આ ગાડીઓથી ઘરે ઘરે જઈને જે કચરો ઉઠાવવાનો છે તે સરળ રહેશે અને જે લોકોને તકલીફો હતી કચરાથી દૂર સ્વચ્છતા માટે તે સરળ પડશે અને હું આશા રાખું છું કે દરેક પંચાયતોમાં આ ગાડી જઈ અને ઘરેથી જે બી કચરો છે વ્યવસ્થિત રોજ ઉઠાવે અને સ્વચ્છતા રાખે। દરેક પંચાયત દાદરા ખરડપાડા એ દરેક ત્રણેય પંચાયતને શુભેચ્છા પાઠવું છું અને હું આશા રાખીશ કે ત્યાંના સરપંચ, વોર્ડ મેમ્બર એ ગાડીને જાગૃતતા કર સફાઈ માટે એ આજે હું કહેવા માગું છું। થેન્ક યુ સર। આજે જે ગાડી તમારા પંચાયતમાં આપવામાં આવી છે તો શું કહેશો? સૌથી પહેલાં તો હું આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર વ્યક્ત કરીશ કે એમણે જે સફાઈ અભિયાન માટે જે ઝુંબેશ ચલાવી રહ્યા છે અને એમના સાથ સહકાર અને આપણા પ્રદેશના પ્રશાસક શ્રી ભવભાઈ પટેલના માર્ગદર્શનથી જિલ્લા પંચાયત અમારા જિલ્લા પંચાયત સીઓ અપૂર્વ ડૉક્ટર શર્માજીએ જે અમને આજે નરોલી, દાદરા અને ખરડપાડાને જે જિલ્લા પંચાયત પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટના નેતૃત્વમાં જે અમને ગાડીઓ આપવામાં આવી છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું અને સાથે જે અમારા ગામની અંદર કચરો ખરેખર ઘણો છે અને એના માટે જે અમને 3 ગાડી આપી છે તે બદલ હું જિલ્લા પંચાયતનો ખૂબ આભારી છું કે અમારા ગામથી
खरेखर सफाई सारी थाय अने गामनी अंदर जे कचरा लीधे जे बीमारीओ थई रही छे ए नाबूद अने दूर थाय जे बदल हूँ जिला पंचायतनो धन्यवाद मानु छु। समाचारोमां समय छे નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો। બોગસ પાસપોર્ટ બનાવવાનું રેકેટ બહાર આવ્યું। મહારાષ્ટ્ર રાજ્યના ઝરી ખાડી ખાતે 1.5 દિવસના ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરાયું। આરોપી પાસેથી 10થી વધુ બોગસ દસ્તાવેજોના આધારે બનાવેલા પાસપોર્ટ કબજે કર્યા છે અને આરોપીએ અત્યાર સુધી અનેક લોકોના બોગસ દસ્તાવેજોના આધારે પાસપોર્ટ બનાવ્યા હોવાનું પણ બહાર આવ્યું છે। વલસાડ પોલીસ તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે। તો શું છે આ બોગસ પોર્ટુગીઝ પાસપોર્ટ કૌભાંડ અને કેવી રીતે ચાલે છે આ કૌભાંડ, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટ। વલસાડ જિલ્લાના જપ્તામાં ઉભેલો આ વ્યક્તિનું નામ છે મોહમ્મદ સોહેલ શેખ, જેને એક એવો ગંભીર ગુનો કર્યો છે જે જાણીને આપ પણ ચોંકી જશો। વલસાડ એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે મોહમ્મદ સોહેલની અટકાયત કરી છે। મોહમ્મદ સોહેલના પિતાનું અસલી નામ સરફુદ્દીન શેખ છે, પરંતુ તેની પાસે મળી આવેલ પાસપોર્ટમાં મોહમ્મદ શેખના પિતાનું નામ ઇમરાન શેખ હોવાનો ખુલાસો થયો છે। આમ આરોપી પાસે 2 પાસપોર્ટ મળી આવેલ છે। આરોપીના ઘરે રેડ દરમિયાન પોલીસને ભારત ગણરાજ્યનો પાસપોર્ટ તથા જન્મનું પ્રમાણપત્ર મળી આવેલ, જે પોતાના આર્થિક ફાયદા સારું વિદેશ જવા માટે પોતાની ખોટી વિગતો જણાવી હતી। પકડાયેલ આરોપી મોહમ્મદ સોહિલ સરફુદ્દીન શેખનો સોહિલ ઇમરાન શેખ નામથી ખોટો બનાવટી પાસપોર્ટ સને 2021માં બનાવ્યો હતો, જેના માટે ગ્રામ પંચાયત જુજવાનું જન્મ પ્રમાણપત્ર ખોટા દસ્તાવેજ પુરાવા ઉભા કરી નકલી પાસપોર્ટ મેળવ્યો હતો। વલસાડ પોલીસની તપાસમાં નકલી દસ્તાવેજોના આધારે નકલી પાસપોર્ટ મેળવવાનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે। હાલ વલસાડ પોલીસે આ પાસપોર્ટ કૌભાંડના મુખ્ય માસ્ટર માઇન્ડ એવા સાકિબ મકસૂદભાઈ કનિયાતની પણ ધરપકડ કરી લીધી છે। તો નકલી પાસપોર્ટ મેળવનાર સોહેલ શેખ, આશિયા બાનુ સોહિલ શેખ તેમજ બુરહાન ટેલર એમ કુલ 4 લોકોની ધરપકડ કરી લીધી છે। પહેલા સોહિલ શેખ અને ત્યારબાદ આ ગુનાનો માસ્ટર માઇન્ડ એવા સાકિબ કનિયાતની ધરપકડ બાદ પોલીસે તેની આગવી ઢબે પૂછપરછ કરતા પોર્ટુગીઝના બોગસ પાસપોર્ટ બનાવવાના એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે। 1962 પહેલા દમણ પોર્ટુગીઝનું શાસન હતું, પરંતુ દમણને આઝાદી આપતી વખતે દમણના લોકો માટે એક વિશેષ ભેટ આપી હતી, જેમાં આઝાદી બાદ દમણના લોકોને કોઈ પણ જાતની અડચણ વિના પોર્ટુગીઝની પણ નાગરિકતા મળી શકશે, પરંતુ શરત એ છે કે દમણમાં 1962માં જન્મ હોવો જોઈએ। આથી દમણના વ્યક્તિ પોર્ટુગીઝ અને ભારતીય એમ ડ્યુઅલ
સિટીઝનશીપ મળી શકે છે। આથી બોગસ પાસપોર્ટ બનાવનાર એજન્ટની નજર હંમેશા દમણ પર રહે છે। એકવાર જો પોર્ટુગીઝ પાસપોર્ટ મળી જાય તો યુરોપિયન યુનિયનના કોઈ પણ દેશમાં નાગરિકતા મળવામાં વાર નથી લાગતી। એમાં લંડન જવા માંગતા લોકો પોર્ટુગીઝ પાસપોર્ટ પહેલાં મેળવતા હોય છે, ત્યારે આ કિસ્સામાં પણ યુરોપમાં સ્થાયી થવા માંગતા લોકોને સાકિબ નકલી દસ્તાવેજો બનાવી દમણના કોઈ ભળતા નામવાળા વ્યક્તિના સંબંધનો પાસપોર્ટ બનાવી આપતો હતો। મસમોટી રકમ લઈ આરોપી સાકિબ પોર્ટુગીઝ પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ આચરતો હતો। મહત્વપૂર્ણ છે કે યુનિયન ઓફ યુરોપિયન સંઘ પોર્ટુગલના તમામ નાગરિકો યુરોપના 17 દેશોમાં સહેલાઈથી નાગરિકતા મેળવી શકે છે। આથી પોર્ટુગલના નાગરિકોને કોઈ પણ જાતના અવરોધ વિના યુકેમાં રહેવાની પરમિશન મળી જાય છે। સંઘ પ્રદેશ દમણ અને દીવના 1962 પહેલા જન્મેલા નાગરિકોના વંશજો આજે પણ વાયા પોર્ટુગીઝ થઈ લંડનમાં સ્થાયી થતા હોય છે, ત્યારે નકલી દસ્તાવેજો બનાવી બોગસ એજન્ટો અનેકવાર આ પ્રકારના કૌભાંડ આચરી ચૂક્યા છે। આથી સોહેલે પ્રથમ દમણ, ત્યારબાદ તેના આધારે બોગસ પોર્ટુગીઝ પાસપોર્ટ મેળવવાની ફિરાકમાં હતો। જો કે સોહેલ જેવા અન્ય કેટલાક લોકોના પાસપોર્ટ સાકિબ બનાવી ચૂક્યા છે અને કેટલાક લોકો નકલી પોર્ટુગીઝ પાસપોર્ટ મેળવી યુરોપ પહોંચી ગયા છે। આવા અનેક સવાલોના જવાબ મેળવવા માટે વલસાડ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે। એક સોહેલ સરફુદ્દીન શેખ નામના વ્યક્તિ પાસે 2 પાસપોર્ટ હોવાની અમને માહિતી મળી હતી, જેમાં અમને એવી બાતમી મળી હતી કે સોહેલ સરફુદ્દીન શેખ, જેનું સાચું નામ સોહેલ સરફુદ્દીન શેખ છે, એણે પોતે સોહેલ સરફુદ્દીન શેખ સિવાય એક ખોટા ઊભા કરેલા નામ સોહેલ ઇમરાન શેખના નામનો પણ પાસપોર્ટ કઢાવેલો છે। આ આરોપીની પકડીને એની પૂછપરછ કરતાં અમને એક આખો એક રેકેટની ખબર પડી હતી, જેમાં ઘણા બધા વલસાડ વાપી દમણ સાઈડના લોકોએ આ રીતે પોતાના માતા પિતાના ખોટા નામો ઊભા કરીને પાસપોર્ટ મેળવવાની હકીકત મળેલી હતી। મુખ્ય કારણ આ પ્રકારે પાસપોર્ટ મેળવવાનું એ છે ખોટા નામથી કે આ લોકોએ 19મી ડિસેમ્બર 1961 પહેલાં જે દમણ દાદરાનગર હવેલી વિસ્તારમાં જે જન્મેલા લોકો છે, જેને ડાયરેક્ટ પોર્ટુગલની સિટીઝનશીપ મળે છે અને એમના પૌત્ર અને પુત્ર એ લોકોને પણ મળે છે, તો એવા લોકો જેનો 19મી ડિસેમ્બર 1961 પહેલાં જન્મ થયો એવા લોકોને માતા પિતા તરીકે દર્શાવીને આ લોકોએ ખોટા ઇન્ડિયન પાસપોર્ટ મેળવ્યા હતા, જેથી કરીને પોર્ટુગલ એમ્બેસીમાં આની એપ્લિકેશન કરીને એ લોકો પોર્ટુગલ પાસપોર્ટ ડાયરેક્ટ મેળવી શકે, જેથી એ યુરોપિયન યુનિયનના કોઈપણ કન્ટ્રીમાં જઈ શકે। મોહમ્મદ સોહેલની પૂછપરછ કરતાં અમને જે મુખ્ય એજન્ટ જે વ્યક્તિ છે જેણે 10થી વધુ લોકોને આ રીતે પાસપોર્ટ બનાવી આપવામાં મદદ કરી છે ખોટા નામવાળા, એવા આરોપી મોહમ્મદ સાકિબ ઉર્ફે ટોમ મકસૂદ કાનિયાત એની ધરપકડ કરવામાં એસઓજીને સફળતા મળી। એના 8 દિવસ અમને રિમાન્ડ પણ મળેલા હતા અને એની વિગતવારની પૂછપરછ કરતાં 10થી વધુ લોકોને પોતે આ પ્રકારે ખોટા નામવાળા પાસપોર્ટ બનાવી આપવામાં મદદ કરી હોવાની હકીકત મળેલી હતી। આ લોકોની જે મોહમ્મદ સાકિબની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ કોઈપણ વ્યક્તિને જે એના સંપર્કમાં આવે એને જે દમણમાં 19 ડિસેમ્બર 1961 પહેલાં જન્મેલા વ્યક્તિને માતા કે પિતા તરીકે દર્શાવવા માટે ખોટું બર્થ સર્ટિફિકેટ, ખોટું આધાર કાર્ડ, ખોટું ઇલેક્શન કાર્ડ, ખોટું પાન કાર્ડ એ તમામ તૈયાર કરીને એની ઇન્ડિયન પાસપોર્ટ માટે એપ્લિકેશન કરાવી આપતો હતો, અને એક વખત ઇન્ડિયન પાસપોર્ટ મળી જાય વ્યક્તિને ત્યારબાદ એ પોર્ટુગલ એમ્બેસીમાં લોયર થ્રુ એની એપ્લિકેશન પોર્ટુગલ પાસપોર્ટ માટે કરતા હતા। આ પૂછપરછમાં મોહમ્મદ સાકિબ કાનિયાતની પૂછપરછમાં અમને જે બીજા આરોપીની વિગત મળી એમાં આશિયા બીબી વાઇફ ઓફ મોઇન શેખ એના પાસે પણ ખોટો બનાવેલો આશિયા કાસ્મોબાઈ નામનો પાસપોર્ટ, માતા અને કાસ્મોબાઈ, માતાનું નામ કાસ્મોબાઈ દર્શાવીને બનાવેલા ખોટો પાસપોર્ટની હકીકત મળી હતી। આશિયા બીબીને પકડી પાડવામાં પણ એસઓજીને સફળતા મળી છે। આશિયા બીબીને ધરપકડ કરીને હાલ એને આજે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવી છે। આ ઉપરાંત ગઈકાલે એસઓજીની ટીમને બુરહાન સુલેમાન ટેલર નામના વ્યક્તિને પકડવામાં સફળતા મળી છે। બુરહાન સુલેમાન ટેલરે પણ પોતાના નામ બુરહાન ઇમરાન શેખ, પપ્પાનું ખોટું નામ ઇમરાન શેખ જે દમણમાં જન્મેલા એવું નામ બતાવીને બુરહાન ઇમરાન શેખ નામના વ્યક્તિ તરીકે ખોટા નામથી એણે પણ ઇન્ડિયન પાસપોર્ટ બનાવેલો છે। હાલ અત્યાર સુધીમાં એસઓજીની ટીમને આ સમગ્ર રેકેટમાં 3 વ્યક્તિઓ, પહેલો સોહેલ, બીજા આશિયા બીબી, ત્રીજા બુરહાન, આ 3 આરોપી વત્તા આ તમામમાં જે માસ્ટર માઇન્ડ છે મોહમ્મદ સાકિબ મકસૂદ કાનિયાત આ 4 જણને પકડી પાડવામાં સફળતા મળી છે। વધુ પાસપોર્ટ ઓફિસમાંથી, પાન કાર્ડ માટે આઈટી વિભાગમાંથી જે જન્મના દાખલા આપેલા છે તે તલાટીકમ મંત્રી અને કોર્પોરેશનમાંથી બીજા વધારે ડોક્યુમેન્ટ્સ જે અન્ય નામો અમને મળેલા છે આરોપીઓના એની તપાસ હાલ ચાલી રહી છે અને આ
ગુનામાં જે અન્ય લોકો સંડોવાયેલા છે, જેણે ખોટા નામથી ડમી પાસપોર્ટ, ઇન્ડિયન પાસપોર્ટ ઊભા કરેલા છે, એની વધુ તપાસ અમે કરી રહ્યા છીએ. મોહમ્મદ સાકિબ છે, એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એ આની પહેલાં પણ મુંબઈ DCB માં 474, 201, 120B ના ગુનામાં, કોન્સ્પિરેસીના ગુનામાં પકડાયેલો છે. અને એની સાથે સાથે વલસાડ ટાઉનમાં પણ 2 પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે. અને એ પહેલાં પણ વલસાડમાં જ આની પહેલાં પાસપોર્ટ સર્વિસના નામે એક આ રીતે એજન્સી ચલાવતો હતો, અને એમાંથી એ આખું આ રેકેટ કરવાનું અને એ બધાનું એણે શીખી ગયો હતો, અને જેના આધારે એ ખાનગી રીતે એણે આ કામ ચાલુ કર્યું હતું. અને ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લાની એસઓજીની ટીમને મળી છે. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનું. વિરામ બાદ આપ જોઈ શકશો. મહારાષ્ટ્ર રાજ્યના ઝરી ખાડી ખાતે 1.5 દિવસના ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરાયું. બાદ ફરી આપનું સ્વાગત છે. મહારાષ્ટ્ર રાજ્યના ઝરી ખાડી ખાતે 1.5 દિવસના ગણેશ વિસર્જન કરાયું. સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિલવાસાના 21 વર્ષ જૂના શ્રી ગણેશ મંડળનો ભવ્ય ગણેશ ઉત્સવ. દરેક પંચાયતને નવી કચરા ગાડી ઉપલબ્ધ કરવામાં આવી. બોગસ પાસપોર્ટ બનાવવાનું રેકેટ બહાર આવ્યું. મહારાષ્ટ્ર રાજ્યના ઝરી ખાડી ખાતે 1.5 દિવસના ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરાયું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.